એ મન ની ભાષા છે. ફરાર એ માપમાં કરતા હોય તો નકર અમુક તો ફરાર કરે તો એ છોકરાઓને એમ થાય કે હાલો ને આપડે અગિયારે રહી દાદાની આવી. હા હા, કોણો કોણો મણ ફરાર કરે ને પછી આખા ઘરને ડારા દે, ઓની કોઈ મરો મને નબળાઈ આવી ગઈ છે. શેની તને નબળાઈ? આ પોણો પોણો મણ ખાતા. પછી એની પત્નીએ એને એમ કીધું કે તમે જો અગિયારસ છોડી દો તો બે લાભ આપણે થાય. એક લાભ એ થાય કે તમે સસ્તા પડો, આ તો તમે અગિયારમાં મોંઘા બહુ પડો છો. અને બીજો લાભ એ થાય ઘરમાં શાંતિ રહે, કારણ કે અગિયારસ ને બેદી પેલા નોમથી આપણા ઘરમાં કર્ફ્યુ પડી જાય છે. અને એમાં એને એક મને બહુ સરસ વાત, એને બે ત્રણ વાત બહુ સારી કરી, હું ઘણી વાર કરું છું ને આજે કરું. એક દી મને એને એમ કીધું, મને કે તમે દુનિયામાં આવ્યા? મને કે ભાઈ કે તમારામાં દુનિયા આવી. મેં કીધું બાપુ આપણે દુનિયામાં આવ્યા કહેવાય? મને કે ગોઠવાઈ જવું જોઈએ, આપણે કઈ એમ દુનિયા ન કરે. આ બહુ સરસ વાત છે. આપણે દુનિયા આવ્યા, દુનિયામાં આવ્યા છીએ, આપણા માં દુનિયા નથી આવી. આપણે નોતા તેદી વગર પૈડાની આમનામાં હાલતી ને, આપણે નહીં હોય તેદી વગર પૈડાની આમનામાં હાલવાની છે. આપણે ગોઠવાઈ જવાની જરૂર છે. અને બીજી વાત શાસ્ત્રી બાપા એને બહુ સરસ કરી કે લંકામાં વિભીષણ હતા, રાવણ એને બગાડી શીખ્યો નથી. અયોધ્યામાં ધોબી હતો, રામ એને સુધારી શીખ્યા નથી. અયોધ્યામાં રામે, અયોધ્યામાં ધોબીએ હોય શકે અને લંકામાં વિભીષણ પણ હોય શકે, આ તારી ગતિને હું પામી શકતો નથી. આ દેશના ઋષિઓ કે એટલે નેતિ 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 કહી અને શરણે હું પડી જાઉં છું. અયોધ્યામાં ધોબી હોય શકે, લંકામાં વિભીષણ પણ હોય શકે. એક એને બહુ સરસ વાત કરી, મેં ઘણી વાર કીધી છે ને છતાં કહું, યુવાન વર્ગને સાંભળવા જેવી છે. એને એને મારો દાખલો આપ્યો તો હું મારો દાખલો આપું, તમે તમારો દાખલો સમજી લેજો. હું કહું એમ જો મારો દીકરો ન કરે તો ભત્રીજો શું કામ કરે? એ તો પેઢી પડી ગઈ છે. આ તો મારો દીકરો છે, આ તો મારો ભત્રીજો તો પેઢી પડી ગઈ છે. બરાબર પ્રભા, હું કહું એમ મારો ભત્રીજો ન કરે તો ડ્રાઈવર કે નોકર શું કામ કરે? એને પગાર સિવાયનો શું આપણે અરે લેવા દેવા? પત્રી જો આપણે કહીએ એમ ન કરે તો ડ્રાઈવર નોકર કે હાથી શું કામ કરે? એક વાત, ડ્રાઈવર હાથી કે નોકર આપણે કહીએ એમ ન કરે તો આ બજારમાં ઉભાઈ આપણું શું કામ કયું કરે? હવે સમજો, હું કામ એમ જો મારું મન ન કરે તો મારો દીકરો શું કામ કરે? મન તો મારું, મારા બાપનું, મારી હારે જ હોય, છતાં મન મારું કયું ન કરે તો મારો દીકરો શું કામ મારું કયું કરે? તો શું ન જ કેવું એવો પ્રશ્ન થાય તો કેવું? પણ બહુ વિવેક થી કેવું સાહેબ, એક વાર કેવું, બે વાર કેવું, જીકુ ન લેવી સાહેબ. આ જે દુઃખ થાય છે ને જીકુ લેવાથી થાય છે. રામાયણ નો સુંદર પ્રસંગ છે ને, આપણે ત્યાં ભગવાનની આમ વિમાનો જાય છે ને, જોવે છે ને, ભગવાન શિવ ને કહે છે કે આ બધા દેવતાઓ ક્યાં જાય? તો તમારા પિતા ને ત્યાં, દક્ષ પ્રજાપતિ ને ત્યાં યજ્ઞ કરે છે મોટો. તો આપણે જવું હોય તો આપણને આમંત્રણ નથી. તો મારે જવું હોય તો કે તો જવાય, તમારે ત્રણ જગ્યાએ આમંત્રણ વિના જઈ શકાય. પૂજ્ય શાસ્ત્રીજી ને તો ખ્યાલ છે, વિદ્વાન છે, એટલે કે ગુરુને આમંત્રણની જરૂર નથી, શિષ્યને ખબર પડવી જોઈએ જઈ શકાય. દીકરીને આમંત્રણની બાપની ઘરે જવાનું આમંત્રણની જરૂર નથી, દીકરી જઈ શકે છે. મિત્રને ત્યાં મિત્રને આમંત્રણની જરૂર નથી, એ આ વગર આમંત્રણે જઈ શકે છે. પણ ન જાવ તો સારું એમ ભગવાન શિવે કીધું. ના, મારે તો જાવું છે, જાવું છે. તો ગા એટલે ગણો ને હારે મોકલ્યા અને કીધું સતી ને સંભાળી લીજો. પણ જીકુ નથી લીધી એને, નીકળી બારી લેવું જોઈ લો તું આવી ગયો. એમ નહીં, તમે ભાઈ ભત્રીજા ને ભાણેજ ને કે મિત્ર ને મહાપુરુષ એમ કે તમે કયો એને વિવેક થી કયો, એક વાર બે વાર ત્રણ વાર કયો? તમારાથી જો કેવાથી નહીં કરે તો પછી કોઈ દી નહીં કરે, એની ઈચ્છા લાગશે તારે કરશે એમ. એ દીપડા પાટ બાપુએ એક મને સરસ મૌન ની વાત કરી છે. મને કે મૌન એટલે શું? મેં કીધું મૌન એટલે બાપુ નો બોલવું, એ મૌન. તો કે નહીં, બોલવા માટે તો જીભ આપી છે, હાથ આપણે સારા કામ કરવા માટે આપી, જીભ બોલવા માટે આપી, કાન સાંભળવા માટે, પગ ચાલવા માટે આપ્યા છે. એટલે મેં તો મને ખબર નથી. અને સાધુ સંતોની પાસે એક વગર માગી સલાહ દઉં, બહુ જીકું ખોલાવી નાખું તરત જ, એમાં બહુ સારું. મહાપુરુષોની પાસે એમ તો પ્રશ્ન જ ન કરવા, પ્રશ્ન કરવા તો ખોલી નાખવાની. એ આપણે પૂછે ને ખબર નથી, કેમ બાપુ નથી ખબર? ખાય એટલે મેં કીધું બાપુ તો મને ખબર નથી. પછી એને સરસ વ્યાખ્યા કરી છે,
મૌન એટલે થોડું બોલવું, નીતિયુક્ત બોલવું, ધર્મયુક્ત બોલવું, પ્રિય બોલવું, બિનજરૂરી બકવાસ બંધ કરવો, એનું નામ મૌન કહેવાય. સાહેબ, જરૂર પડતું બોલવું, મીઠું બોલવું, સારું બોલવું, પણ બિનજરૂરી બકવાસ જેને કહીએ આપણે. હિંગોદાનભાઈ લખ્યું છે બહુ સરસ, કે કૃપા સિંધુ દેવી મે કૃપા ચાહતા હું, કી હુઈ કસુર કી ક્ષમા ચાહતા હું, કૃપા સિંધુ દેવી મે કૃપા ચાહતા હું, કી હુઈ કસુર કી ક્ષમા ચાહતા હું. બહુત કી હૈ મેને બે ફજુલ બાતેં જપે જાપ તેરા વો જપા ચાહતા હું, કૃપા સિંધુ દેવી મે કૃપા ચાહતા હું, કી હુઈ કસુર કી ક્ષમા ચાહતા હું. બહુત કી હૈ મેને બે ફજુલ બાતેં, બહુત કી હૈ મેને બે ફજુલ બાતેં, જબે જાપ તેરા હો જપા ચાહતા હું, જબે જાપ તેરા હો જપા ચાહતા હું, કૃપા સિંધુ તેરી મેં કૃપા ચાહતા હું, કી હુઈ કસુર કી ક્ષમા ચાહતા. બહુત કી હૈ મેને બે ફજુલ બાતેં અપ જપે જાપ તેરા વો જબા ચાહતા, ઉધારી મેં બીતી મેરી આધી ઉમરિયા તો જિંદગી મેં અબ કુછ જમા ચાહતા. એમ બિન જરૂરી બકવાસ બંધ કરો. બહુત કી હૈ મેને બે ફજુલ બાતેં, અકારણ બોલો, લેવા દેવા નો બોલો હું. અને શાસ્ત્રી બાપાને, પૂજ્ય બાપુને તો ખબર છે, બોલવામાં તમારી ઘણી ઉર્જા ખલાસ થઈ જાય છે.
કે જે સેમાય ખલાસ નથી થતી એટલી બિનજરૂરી બોલવાથી તમારી ઉર્જા કદાચ એને નીંદર આવતી હોય અને આમ શરીર લાંબુ કરી અને નીંદરમાં સુઈ જાય તો હે વાયુદેવ તમે એવી રીતે વાજો કે મારી બેન દીકરીના અંગનું કપડું હલવું ન જોઈએ એવું વરદાન મને આપો સાહેબ. એનો સંતાન છું મારે કેમ પગડાડો? એટલે આ દેશના ઋષિએ રસ્તો બતાવ્યો કે ભાઈ તમે આમ ધરતીથી પગને અધર કરો એટલે ધરતી અને પગની વચ્ચે જે જીગા થાય એમાંથી પવન રજને લઈ જાહે તો એનો ઉદ્ધાર થઈ જાહે. એનો ઉદ્ધાર થઈ ગયો આપ જાણો છો. તો જેના પગની રજથી અહલ્યાનો વધાર થઈ જાય એ રામનું ગણિત એવું છે કે દશરથને 14 વર્ષ ન આપી હગે હું આવું ત્યાં સુધી જીવજો તમે, હું હમણાં 14 વર્ષનો વનવાસ પૂરો કરીને આવશું. એવું જેનું ગણિત છે ન્યા હું અને તમે ગાળિયા પહેરવાયેલા છીએ. બોલો છેતરે નહીં છેતરાય ના અબજોનો આળતીઓ દિશે હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો છે ભગત બાપુ કે છે. હે તો શેઠ આડતિયો મહાઉદાર જેને ચોપડે ક્યાંય ઉધાર નથી પણ જેને જેટલું તેટલું જ તેને તલવાર વધુ દેનાર નથી. આવું જેનું ગણિત છે ને છેલી કડી બહુ સરસ છે કે ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો કરો માગણી મરનાર નથી ઈશ્વર કૃપા કઈ યત્ન કરો માગણી મરનાર નથી ઈશ્વર કૃપા કઈ યત્ન કરો માગ્યું ઈ મળનાર નથી. આપણે એમ કે મનુષ્ય યત્ના અને ઈશ્વર કૃપા પેલા મનુષ્ય યત્ના આવે બાબુ પેલા પુરુષાર્થ આવે પછી પરમાત્માની કૃપા આવે. આપણે તો શું છે એ દીધા કરે હું કરું કે ન કરું એમ. ભલે ને કે ઇન્ટરવ્યુ દેવા ગયા પોલીસ ઓફિસર ને કઈક ઇન્ટરવ્યુ દેવા ગયા એટલે ઓલા ઇન્ટરવ્યુ લેનારા પૂછ્યું કે ગાંધીજી ક્યારે ગુદી ગયા તો કે એ ખબર નથી. નહીં તો કે ના આ દેશ આઝાદ ક્યારે થયો તો કે એ ખબર નથી. એમ તો કે હા એમ કરો તપાસ કરીને આવો. એટલે બહાર નીકળી ગયા પછી પૂછ્યું શું થયું તો કે નોકરીનો ઓર્ડર એ મળી ગયો તપાસે હોપી દીધી. એમ ન હાલે આમાં તપાસે હોપી દીધી બધું આ તો બધું એને મેળે મેળે જ નક્કી કરવું છે. એક જણે ઇન્ટરવ્યુ દેવા ગયો એટલે ઇન્ટરવ્યુ લેનારે પૂછ્યું કે તમારો અનુભવ શું તું કે બેઠું રહેવાનું. હવે એ તે કઈ ડિગ્રી કહેવાય બેઠું એમાં તો આપણે શું કહું કાં દરબાર હોય છે આપણે. હા બહુ બેઠા હો એક જણ આમ પગ ઉપર પગ રાખીને હોતો તો એમાં કોકો પીછું માંડવીનો રસ્તો તો આમમાં પગ આખો આમ આમ ઉભો નથી થતો હલતો નથી નહીં આમ આમ આમ. એટલે કીધું કે એટલી બધી આળા ભલા માણા હલતો નથી નીકળ્યો પગ આમ આમ કરશો તો હુતો હોતો ગયે. આ બે હું એવી આરૂડી છે આખો દી પાણીમાં પડી રહીએ ને ઘીરે આવીને પાણી પીએ એના દૂધ અમે પીએ. અને વિજ્ઞાને સાબિત કરી દીધું શાસ્ત્રી બાપા કે ગાયનું દૂધ છે એ ગુણકારી છે. હાલો ને ટૂંકમાં આપણે કહીએ તો ગુણકારી છે. એમાં કોલેસ્ટ્રોલ નથી એમાં મેદ નથી એમાં આળસ નથી. અને ભેંસના દૂધમાં કોલેસ્ટ્રોલ છે આળસ છે મેદ છે વિજ્ઞાન કે છે. અને મને ગામડાના બાપાએ કીધી વાત હું તમને કરું. મને કે ભીખુદાનભાઈ ભગવાન કૃષ્ણએ ગાયનું દૂધ પીધું એટલે એ પાંડવોને મદદ કરી શક્યા કૌરવોનો સહાર કરી શક્યા ધર્મનો વિજય કરી શક્યા અને અધર્મનો નાશ કરી શક્યા. પણ ભેહું નું પીધું હોત હજી ગોકુળમાં હુતાઓ હતી. અરે સાચી વાત છે બહુ આળ આળ એવી આળ. મેં એક જણાને કીધું મેં કીધું મોટર નો દરવાજો ખુલ્લો છે. મને કે હવે ભલે નહી રહ્યો. એક શેઠ જમતા હતા એની પત્ની કોળિયા દેતી હતી મોઢામાં અને તોય પરસેવો ઓળતો હતો. એટલે એની પત્ની કેમ તમને મોઢામાં કોળિયા દઉં તોય તમને પરસેવો વળે તો ચારે કોણ તારો બાપ આને કેમ તમે ફૂગો સાહેબ. હે જેને ચાવવામાં આવે છે ગજબ ની આળે ખાટલામાં પડ્યા હોય પાંગળી તૂટી ગઈ હોય ગોદડામાંથી આમ ટાંગા હોહરવા નીકળ્યા હોય તોય હૂતો હોય પાછો. આપણે એમ થાય ગોપીચંદ ભરતરી રાજપાટ નો ત્યાગ કરીને વિયા ગયા એમ ગોદડાનો ઘા કરી નીકળી કેમ નથી જતો આ અલખ નિરંજન કરી
પણ એને હુતા સિવાય બીજું હક ન હોય અને અકલમઠું બૈર્યું